ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ. આજે આપણે જોઈએ તો આપણે 4.2 સુધી કમ્પ્લીટ કરેલું. 4.3 જોઈએ. એમાં નવો ટોપિક છે ત્રિકોણનું ક્ષેત્રફળ. હવે ત્રિકોણનું ક્ષેત્રફળમાં કંઈ જ નથી, એનું એક સૂત્ર છે 1/2 માનાંકની અંદર ડી. માનાંકમાં ડી એટલે કંઈ નહીં, એનો ખાલી આપણે નિશ્ચાયક જ શોધવાનો છે, બીજું કંઈ નથી. એને નિશ્ચાયક તમને શોધતા આવડે છે. તો જો આની અંદર તમને 3 બિંદુ આપેલા છે 1 0 6 0 અને 4 3. અને સૂત્ર આનું કેવું છે, x1 y1 1, x2 y2 1 અને x3 y3 1. ઇન્સર્ટ થર્ડ કોલમની અંદર ઓલવેઝ 1 જ આવશે, એટલે એટલું જ તમારે ધ્યાન રાખવાનું છે. અને પછી સીધું નિશ્ચાયક જ શોધવાનું છે. તો આમાં નિશ્ચાયકની અંદર જો પહેલું બિંદુ 1 0 રોમાં લખ્યું, પાછળ 1 તો છે જ. બીજું બિંદુ 6 0 રોમાં 1 લખ્યું, ત્રીજું બિંદુ 4,3 અને ત્રીજું 1 છે જ. પછી એનું સિમ્પલ સાદુરૂપ આપી દો એટલે તમારો જે બી જવાબ આવે તે. અને સૂત્ર શું હતું આપણું, 1/2 ડી હતું. એટલે જે જવાબ આવ્યો ડિવાઈડ બાય 2 એટલે 15/2 ચોરસ એકમ. હવે જો સપોઝ આ તમારો જવાબ માઇનસમાં આવેલો હોતે તો બી આપણે પ્લસ જ લખતે, કારણ કે અહીંયા શું શોધવાનું છે આપણે, ક્ષેત્રફળ. એટલે છેલ્લે આપણે માનાંકમાં મૂકીને એને આપણે ચેન્જ કરી દેતે. આઈ થિંક તમને સમજ પડી ગઈ છે. થેન્ક યુ વેરી મચ. હવે સેકન્ડ સમ જો. સેકન્ડ સમ બી સેમ છે. 2,7 1,1 અને 10,8. તો આની અંદર હું તમને આ દાખલો નથી કરાવતો, કારણ કે એઝ ઇટ ઇઝ કરવાનું છે. તો આઈ હોપ તમે આ દાખલો તમે તમારી રીતે જાતે કરી લેશો. કંઈક બી નવું નથી આની અંદર, એટલે આ દાખલો હું તમને કરાવતો નથી. એના પછીનો થર્ડ સમજો. આમાં તમને પોઈન્ટ માઇનસમાં આપેલા છે. બીજું નવામાં આમાં પોઈન્ટ ખાલી માઇનસમાં છે, એટલે આપણે આમાં બીજું કંઈ કરવાનું નથી. અને જો આનો જવાબ છે ને માઇનસની અંદર આવે છે, તો મેં તમને કીધું જેમ ક્ષેત્રફળ છે એટલે જવાબ હંમેશા પ્લસમાં આવે. તો છેલ્લે આપણે -30 ને માનાંકમાં મૂક્યો એટલે 30/2 એટલે જવાબ તમારો થઈ ગયો પ્લસ. જો તમે પ્લસ કરવાનું ભૂલી જશો તો આમાં તમારા માર્ક્સ છે એને માઇનસ થઈ જશે. એટલે આ ખાસ ધ્યાન રાખજો. દાખલો એકદમ ઇઝી છે, કંઈ જ નથી કરવાનું. એક સૂત્ર તમને યાદ રહેશે, આ સૂત્ર તમારે યાદ રાખવાનું છે. એટલે સૂત્ર પહેલાં 5 વાર લખી લેજો, એટલે સૂત્ર આવડે એટલે દાખલો એકદમ ઇઝી છે, એમાં કંઈ જ નથી કરવાનું. ચોથો દાખલો જો. આમાં એવું આપેલું છે કે સાબિત કરો કે આ બિંદુઓ સમરેખ છે. હવે બિંદુઓ સમરેખ કરવાના હોય તો એનો નિશ્ચાયક લઈ લેવાનો, અને નિશ્ચાયક તમારો 0 આવવો જોઈએ. જો તમારો નિશ્ચાયક 0 આવ્યો તેનો મતલબ કે બિંદુઓ સમરેખ છે. ઓકે. અને સૂત્ર આમાં સેમ કેવી રીતના તે કહેવું, તો આમાં જો કોલમ આપણે 1 1 1 લેવાની છે, 2 જ બિંદુઓ આપેલા છે. એટલે 2 બિંદુની અંદર પાછળનું બધું 1 1 1 1, એટલે કોલમ 1 1 1 આવશે. બાકીનું બધું એઝ ઇટ ઇઝ. એટલે તમારો દાખલો આ પણ સાદી રીતે તમે કોઈ પણ રીતે આ નિશ્ચાયકનું સાદુરૂપ આપી શકો છો. તો આમાં આપણે સૌથી પહેલાં શું કર્યું, બીજી કોલમને પહેલી કોલમની અંદર એડ કરી. એટલે કોલમ 1માં તમારું શું થઈ ગયું, a પ્લસ બી પ્લસ સી, અને એને 12 કોમન લઈ લીધું. એટલે પહેલી કોલમ અને ત્રીજી કોલમ સેમ થઈ ગઈ. પહેલી કોલમ ને ત્રીજી કોલમ સેમ હોય તો આન્સર તમારો કોઈ બી 2 કોલમ કે કોઈ બી 2 રો સરખી હોય તો આન્સર તમારો શું આવે, 0 આવે. અને 0 સાથે કંઈ પણ ગુણાય એટલે એ શું થઈ જશે, 0. જો જવાબ 0 ના આવે નિશ્ચાયકનો તો આ બિંદુઓ તમારા અસમરેખ કહેવાય. આઈ થિંક તમને ખબર પડી ગઈ છે આમાં બી, એટલે બને એટલું જલ્દી સોલ્વ કરી દેજો. ઓકે. હવે એના પછીનો જુઓ, ત્રીજો 3.1 દાખલો. તો આમાં તમારે એવું છે, ત્રિકોણનું શિરોબિંદુઓ આપેલું છે, તમને એને કેની કિંમત શોધવાની છે. તો જુઓ, પહેલું છે k, 0, 4, 0 અને 0,2. તો ડી બરાબર આપણે શું લઈ લીધું, જેવી રીતના આપણે નિશ્ચાયક શોધતા છે મેં તમને કીધું કે એવી રીતના આપણે પહેલાં નિશ્ચાયક શોધી લઈએ. 1/2 ડી, તો પહેલાં ડી શોધી લીધો. 1/2 ડી. હવે એનો એકમ કેટલો છે, 4. હવે આમાં તમને ખબર છે કે કાં તો પ્લસ બી આવી શકે, માઇનસ બી આવી શકે. એટલે અહીંયા 1/2 ડી બરાબર 4 લખ્યું, 1/2 2 ને પેલી સાઈડ લઈ જાઓ એટલે 4 દુ 8 થઈ જાય. એટલે -2k + 8, અથવા 2 કોમન કાઢો. આની અંદર એવું કરેલું છે 2 કોમન કાઢ્યો અને કેન્સલ કર્યો એટલે -k + 4 = 4. હવે તમને ખબર છે કે આનો જવાબ પ્લસ બી આવી શકે અને માઇનસ બી આવી શકે. તો એકવાર આપણે પ્લસ લીધું ને એકવાર આપણે માઇનસ લીધું. એટલે પ્લસ જ્યારે +4 લીધું તો 4ને આ સાઈડ લઈ જાઓ તો 4,4 = 0, એટલે k બરાબર 0 આવી ગયો. અને 4 પેલી સાઈડ લઈ જાઓ એટલે -4 - 4 એટલે -8, એટલે k બરાબર -8. એટલે તમારો એ જવાબ શું થઈ જશે, k બરાબર 8. છે ને એકદમ ઇઝી દાખલો. ઓકે. બીજો દાખલો જુઓ. બીજો દાખલો સેમ ટુ સેમ છે, એમાં બી કેની કિંમત શોધવાની છે ને સેમ ટુ સેમ પ્રોસેસ કરેલી છે. એટલે આઈ થિંક કે બી ઇઝી છે, તમને આવડી જશે. ઓકે. હવે એના પછીનો જો રેખાનું સમીકરણ શોધવાનું છે. તો રેખાના સમીકરણમાં આપણે આમાં કંઈ બી નવું નથી કરવાનું. નવામાં એટલું જ છે કે આના સૂત્રમાં જે પહેલી રો છે, એટલે કે પહેલું બિંદુ આપણે આપતા હતા એની જગ્યાએ x y,
1 લેવાનું ને બાકીના બે બિંદુ એઝ ઇટ ઇઝ 1 2 1 3 6 ને 1 એટલે થર્ડ કોલમ જે આપણી છે 1 તે 1 જ આવે ને ઇઝ ઇક્વલ ટુ 0 લઈ લેવાનું એટલે તમારું સમીકરણના ફોર્મમાં તમારો આન્સર આવશે. બાકી તો આમાં કંઈ નવું નથી. છતાં બી આમાં ના સમજ પડે તો તમે મને કોલ કરજો અથવા તમે મને વોટ્સઅપ પર જ ક્વેરી પૂછી લેજો. આ પણ સેમ ટાઈપનો સમ છે. પહેલું સૂત્ર જ ખાલી આમાં યાદ રાખવાનું છે કે જ્યારે બી સમીકરણ બનાવવાનું આવે ત્યારે સૂત્રમાં પહેલી રો તમારે શું લેવાની x y 1, બીજા તો બે બિંદુ તમને જે આપેલા હોય તે જ, અને આ તો છેલ્લી કોલમ છે તે 1 જ લેવાની. એટલે પહેલું બિંદુ અહીંયા મૂકો, બીજું બિંદુ અહીંયા મૂકો, ઇઝ ઇક્વલ ટુ 0 લેવો એટલે તમારો જે આન્સર છે તે તમારો આવી જશે. ઓકે, આ 4 દાખલા પહેલાં તમે કરી મૂકો. જો આમાં કંઈ બી ક્વેરી હોય તો તમે મને કહેજો. થેન્ક યુ વેરી મચ.